हेलो फ्रेंड, आज हूँ बनावीश मगનું सूप जे पचवामां एकदम हळવું होय छे अने हाँ बीमार व्यक्तिओ पण खाई शके छे अने बनाववामां तो एटलुं सरळ रीत छे के तमे वारे वारे आ रीते ज बनावशो। तो चालो जोई लईए। तो तेमना माटे एक वाटकी में मग लीधा हता अने एमनेथी धोई अने आ रीते पाणीमां में 5 कलाक पलाળી दीधा हता। त्यारबाद कुकरमां ज आपणे पाणी सहित मगने लई लेशुं અને એમાં આપણે હવે મસાલા કરીશું। તો મસાલામાં અડધી ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને ચપટીક હળદર આપણે થોડો કલર ચેન્જ લાગે એટલા માટે આપણે એડ કરી દેવાની છે। ધ્યાન એ રાખવાનું કે વધારે એડ નથી કરવાની। ત્યારબાદ એક મોટી ડુંગળી લઈ આ રીતે કટ કરી એડ કરી દેવાની છે। ત્યારબાદ 2 મરચાં લઈ આ રીતે કટ કરી એડ કરીશું। ત્યારબાદ 15 કળી લસણ લઈ એમને પણ આપણે એડ કરી દેશું। ત્યારબાદ 1 ચમચી જેટલું ખમણેલું આદુને આ રીતે આપણે એડ કરી દેવાનું છે। ત્યારબાદ જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરવાનું છે। તો બસ 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આ રીતે હલાવી ઢાંકણ ઢાંકી આપણે ગેસની ઉપર મીડિયમ ગેસે આપણે 3 થી 4 વિસલ જેટલું આપણે વગાડી લેશું। તમે જો મગને પલાળ્યા ના હોય છતાં પણ આ સૂપ બની શકે છે। તો પલાળવાની કાંઈ ઝંઝટ નથી રહેતી આમાં। તો બસ મેં ગેસ ઉપર આને 4 સીટી વગાડી લીધી હતી અને તમે જોઈ શકો છો કે મગ એકદમ સરસ બફાઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે। તો બસ હવે આપણે એમાં બ્લેન્ડર ફેરવી લઈશું। एकदम झीणुं नहीं करवानुं, बस आपणे थोड़ुंक ज मीडियम एवुं करवानुं छे। अने अत्यारे मैं आमां 1 ग्लास पाणी एड कर्युं छे। तमारे जेटलो रसो राखवो होय एटलो तमे राखी शको छो। पाछळथी पण हूँ अर्धा ग्लास जेटलुं पाणी एड करीश। टोटल मैं 1.5 ग्लास जेटलुं पाणी एड कर्युं हतुं अने आ रीते आपणे ब्लेन्डर फेरवी लईशुं। तो बस आ रीते ब्लेन्डर फेरवी लीधुं अने आ रीते आपणे राखवानुं छे। एकदम झीणुं नहीं करवानुं। आ रीते मगनी जे नानी नानी मोढामां कणीओ आवे ते एकदम स्वादिष्ट लागे छे। तो आ रीते ज आपणे दरदरू राखवानुं छे। तो हजी पण मने पाणी ओछुं लागे छे तो अर्धा ग्लास जेटलुं मैं पाणी एड कर्युं छे। तो हवे परफेक्ट लागे छे। तो बस गैस चालू करी आपणे हवे गैस उपर मूकी देवानुं छे અને થોડીક વાર આપણે ઉકાળવાનું છે। તો સાઈડમાં આપણે હવે વઘાર કરીશું। વઘારમાં આપણે 1 ચમચી જેટલું ઘી લેશું જેથી કરીને મગનું સૂપ છે તે એકદમ સ્વાદિષ્ટ લાગે છે। મગના સૂપમાં આ વઘાર કરવાથી મગનું સૂપમાં ટેસ્ટ વધી જાય છે। તો જો અત્યારે મને મીઠું મેં ચાખ્યું તો ઓછું લાગતું હતું તો ચાખીને તમે मीठू एड करी शको छो। तो मैं अर्धी चमची जेटलुं पाछुं एड कर्युं छे। तो बस वघारियामां हूँ 1 चमची जेटलुं घी एड करीश। घी थोड़ुंक ज गरम थाय एटले आपणे अर्धी चमची जेटलुं जीरुं एड करीशुं। जीराथी बहु सरस फ्लेवर आवे छे आमां। અને ત્યાર પછી ચપટી હિંગ એડ કરીશું અને હલાવી અને આપણે બળે નહીં એ પહેલાં જ આપણે વઘારમાં નાખી દઈશું। આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે। આનાથી ટેસ્ટ એકદમ વધી જાય છે સૂપનો। તો સરસ રીતે જીરું છે એ તતડી ગયું છે તો આપણે હવે એમાં એડ કરી દેવાનું છે। सरस एवं मिक्स करी अने एकादो उभरो आवे त्यां सुधी आपणे थवा देवानुं छे। आ सूपने तमे बाजरीना रोटला साथे के दाळ कोईपण दाळनी जग्याए राईस साथे पण अने भाखरी रोटली बधा साथे पण खाई शके। अने जो तमारे एमनेम खाली पीवुं होय तो तमे पी पण शको एटलुं आ स्वादिष्ट बने छे। अने वेट लॉस जे करता होय एमना माटे तो आ बेस्ट ऑप्शन छे। पेट पण भराय छे। तो बस हवे आपणे लास्टमां थोड़ी फ्रेश धाणा एड करीशुं અને 1 ચમચી જેટલો આપણે લીંબુ એડ કરીશું। ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો। લીંબુનો રસ મેં ફ્રીઝરમાં જમાવેલો છે એટલા માટે એવો છે બરફ જેવો।
તો બસ હલાવી હવે આપણે નીચે ઉતારી લેશું અને હવે આપણે સર્વ કરીશું। તો આ સૂપનો કલર પણ સરસ આવે છે। તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરી જરૂરથી બતાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી। વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો। મળીશું આવા જ અવનવા વિડીયો સાથે। થેન્ક યુ સો મચ ફોર યોર વોચિંગ।